previous session we are seeing about the service of manufacturing and types of service. Now we are seeing about online portal. In this online portal, first of all, introduction is online web. Public portal refers to a website on service that offers a good array of resources and services such as email, forums, search engines and online shopping malls. હવે આમાં એવું કહેવા માગે છે કે ઓનલાઈન પોર્ટલ છે જેના દ્વારા તમે શું કરી શકો તો કે કોઈ પણ જગ્યાએ એક જગ્યાએથી બીજી જગ્યાએ મેલ સેન્ડ કરી શકો, દેન ફોરમ્સ છે, દેન પછી સર્ચ અગેન છે કે કંઈ પણ વસ્તુ છે એ સર્ચ કરવાની છે અથવા તો કોઈ શોપિંગના રિલેટેડ વર્ક છે તો એ બધું તમે ઓનલાઈન પોર્ટલ દ્વારા કરી શકશો. ઇનિશિયલી ધ ટર્મ પોર્ટલ refers to well-known internet search and navigation site that provide a starting point for web consumer to explore the access information on the world wide web. તો ઓનલાઈન પોર્ટલ એક એવી વસ્તુ છે કે જેમાં તમે દરેક જગ્યાએથી બધી ઇન્ફોર્મેશન કલેક્ટ કરી અને તમે ડેટા મૂકી શકો છો કે જે વર્લ્ડ વાઇડ ઇન્ફોર્મેશન તમે કલેક્ટ કરી શકો છો ઓનલાઈન પોર્ટલ. નાવ ફીચર્સ. વી આર સીંગ ધ ફીચર્સ. હવે ફીચર્સમાં કઈ વસ્તુ આવશે તો કે હાઈલી સેફ એન્ડ સિક્યોર. તો ઓનલાઈન પોર્ટલ છે એ કેવી રીતનું છે તો કે હાઈલી સેફ, વધારે પડતું સેફ છે અને એ સિક્યોરિટીવાળું છે. દેન કન્ઝ્યુમર કેન એક્સેસ વેરાયટીઝ ઓફ ડેટા. કન્ઝ્યુમર પાસે બધી વસ્તુનો ડેટા છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી જશે કે એટલે કન્ઝ્યુમર છે ગમે એ ડેટા માટે ઓનલાઈન પોર્ટલનો યુઝ કરી શકશે. દેન થર્ડ છે ટ્રાન્ઝેક્શન્સ ફેસિલિટી. કોઈ પણ વસ્તુનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ કરવું હોય તો ગૂગલ પે છે, પેટીએમ છે, એમેઝોન છે, બધી વસ્તુમાં, ફ્લિપકાર્ટ છે, બધી વસ્તુમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થઈ જશે બાય વિઝા અથવા તો ક્રેડિટ કાર્ડ અથવા તો ડેબિટ કાર્ડ દ્વારા. દેન ઇઝીલી મેસેજિંગ એન્ડ નોટિફિકેશન્સ. ગમે એ વસ્તુનો આપણે કોઈ પણ વસ્તુનું આપણે ઓનલાઈન પોર્ટલ કર્યું હોય, ટ્રાન્ઝેક્શન્સ કર્યું હોય તો એના માટે આપણને ઇઝીલી કોઈ પણ જગ્યાએથી મેસેજ આવી જાય કે તમારું શોપિંગ ડન થઈ ગયું છે અથવા તો તમારી બેંક એકાઉન્ટમાંથી આટલા પૈસા કલેક્ટ કર્યા છે, એ બધી ઇન્ફોર્મેશન ઇઝીલી મેસેજ અને નોટિફિકેશન આપણને પહોંચી જશે. દેન ઓટોમેટિક ટર્નિંગ દેટ અલાઉઝ ઇમ્પ્રેસિવ કન્ટેન્ટ એપ્લિકેબલ ઓન બ્રાઉઝર. હવે દરેક વસ્તુ છે એ આપણે એક વખત શોપિંગ કર્યા પછી દરેક વસ્તુ એની મેટા ઇન્ફોર્મેશન બધી એ ફિલઅપ થઈને જ આવશે કે જેના માટે આપણે 2 કે 3 ઇન્ફોર્મેશન છે એ જ ફિલઅપ કરવાની રહેશે. તો એ બધું કોણ કલેક્ટ કરે તો કે ડેટા બ્રાઉઝર. ધેન ઇન્ટિગ્રેશન વિથ અધર સિસ્ટમ. જે ઓનલાઈન પોર્ટલ છે એ ઇન્ટિગ્રેશન કરે છે કોની સાથે તો કે બીજી બધી સિસ્ટમ્સ સાથે. દેન અનેબલ્સ યુનિવર્સલ લોગિન એન્ડ હેન્ડલ સ્ટ્રક્ચર્ડ એન્ડ અનસ્ટ્રક્ચર્ડ ડેટા. કે જે બધી યુનિવર્સલ લોગિન અને હેન્ડલ છે, જે બધી ઇન્ફોર્મેશન છે એ સ્ટ્રક્ચર ડેટા અને અનસ્ટ્રક્ચર ડેટા બધું કોણ રાખશે તો કે ઓનલાઈન પોર્ટલ રાખશે. ઇટ ફેસિલિટેટ મલ્ટી ચેનલ કન્સિસ્ટન્સી. એની પાસે બધી ચેનલની કન્સિસ્ટન્સી જોવા મળશે. કઈ જગ્યાએ તો કે ઓનલાઈનમાં, જેમાં આપણે શોપિંગ કરી શકીએ છીએ, બિલ પેમેન્ટ કરી શકીએ, મોબાઈલના રિચાર્જ કરી શકીએ, એવી બધી વસ્તુ ઓનલાઈન પોર્ટલ દ્વારા થઈ શકે છે. એટલે કે મલ્ટી ટાસ્કિંગ કરી શકે છે, બધી પ્રકારની ફેસિલિટી પ્રોવાઈડ કરે છે. દેન સર્ચિંગ એન્ડ ટ્રાન્ઝેક્શન્સ ફેસિલિટી. ઇન વિચ સર્ચિંગ એન્ડ ટ્રાન્ઝેક્શન. કોઈ પણ વસ્તુને આપણે સર્ચ કરવું હોય તો આપણે ગૂગલમાં જઈએ છીએ, કંઈ ગમે ઇન્ફોર્મેશન કલેક્ટ કરવી હોય તો ગૂગલને પૂછીએ છીએ. એવી રીતના ટ્રાન્ઝેક્શન ફેસિલિટી, ગમે એ વસ્તુ પૈસા કે કોઈ મની ટ્રાન્સફર કરવા છે તો એના માટે ગૂગલ અથવા તો ઓનલાઈન પોર્ટલ એ સારું એવું મીન છે. દેન અવેલેબિલિટી ઓફ મેન્ટેનિંગ પર્સનલ એન્ડ પબ્લિશ કન્ટેન્ટ. એટલે દરેક વ્યક્તિએ જે પબ્લિકલી અથવા તો જે પબ્લિશ કરેલું છે પર્સનલ અથવા તો પબ્લિશ, એ બધી ઇન્ફોર્મેશન છે એ મેન્ટેન રહેશે કે કોઈ વસ્તુ લીક નહીં થાય અથવા તો હેક નહીં થાય. આ એટલા એના ઓનલાઈન પોર્ટલના ફીચર્સ છે. નાઉ વી કેન સી ફંક્શન્સ ઓફ ઓનલાઈન પોર્ટલ. ઓનલાઈન પોર્ટલના ફંક્શન્સ ક્યાં ક્યાં છે? ઇટ્સ અ પ્રોવાઇડ સર્ચિંગ એન્ડ નેવિગેશન ફેસિલિટી. ગમે એ જગ્યા રસ્તો બતાવવાનો છે, નેવિગેટ કરવાનું છે અથવા તો કોઈ ઇન્ફોર્મેશન કલેક્ટ કરવાની છે, સર્ચ કરવાની છે તો એના માટેનું ફંક્શન છે ઓનલાઈન પોર્ટલ માટેનું કે એ કામ કરે છે. ગમે એ જગ્યા રસ્તો બતાવવાનું, સર્ચ કરવાનું અથવા તો નેવિગેશન બતાવવાનું કામ કોણ કરશે તો કે ઓનલાઈન પોર્ટલ કરે છે. દેન સેકન્ડ ઇઝ ઇટ ઇન્ટિગ્રેટ વેરિયસ ઇન્ફોર્મેશન પ્રોવાઇડિંગ ધ કન્વિનિયન્ટ મેનર ટુ ધ યુઝર. જે યુઝરને જે પ્રકારની માહિતી જોઈ છે, ઇન્ફોર્મેશન જોઈ છે, એ પ્રકારની ઇન્ફોર્મેશન કોણ તો કે ઓનલાઈન પોર્ટલ કલેક્ટ કરશે. તમે ગૂગલમાં તમે જુઓ, એક્ઝામ્પલ આપણે જોઈએ તો તમે ગૂગલમાં એક વખત કોઈ પણ વસ્તુ સર્ચ કરો તો તમને સજેશનમાં સેમ એવી જ વસ્તુઓ બતાવશે. તો ઇન્ટિગ્રેશન એમ કહે છે કે ગમે એ વસ્તુની ઇન્ફોર્મેશન કલેક્ટ કરો ત્યારે કન્વિનિયન્ટ મેટરમાં જે યુઝરને જોઈતી હોય એ વસ્તુ એને મળી રહેશે. એન્ડ પર્સનલાઇઝેશન અપ્રોચ. હવે આમાં કેવું થશે, તમને કોઈ પણ પ્રકારનું
પેલી કોઈ કન્વર્ઝેશન નહીં થાય કઈ પ્રકારની, પણ કેવી રીતના થશે તો કે પર્સનલાઇઝેશન અપ્રોચ. એકબીજા સાથે જે કનેક્ટિવિટી છે એ કેવી હશે તો કે ફેસ ટુ ફેસ નહીં હોય પણ ટુ વે કમ્યુનિકેશન તોય થશે. એટલે શું થશે તો કે પર્સનલાઇઝેશન અપ્રોચ આમાં આવશે. દેન રેગ્યુલર notification. It is a provide regular notification for new product, service, offers, etc. કે આનું ફંક્શન શું છે ઓનલાઈન પોર્ટલનું તો કે ગમે એ વસ્તુ માર્કેટમાં નવી લોન્ચ થાય બરાબર, એટલે એના માટે નવી પ્રોડક્ટ આવે છે, કોઈ પણ પ્રકારની સારી એવી સર્વિસ પ્રોવાઈડ કરવાની છે, અથવા તો કોઈ ઓફર્સ છે, ડિસ્કાઉન્ટ્સ છે, તો એને તમે માર્કેટમાં શેર કેવી રીતે કરો તો ઓનલાઈન પોર્ટલ દ્વારા, ગૂગલ દ્વારા તમે શેર કરી શકો. એન્ડ અવેર ધ યુઝર અબાઉટ ઇટ, કે જે યુઝર છે એના વિશે અવેર રહે. હવે આપણે એક્ઝામ્પલ જોઈએ તો કોઈ રેમન્ડનું કલેક્શન કરતા હોય કે જે રેમન્ડના પ્રોડક્ટ્સ ખરીદતા હોય તો એ લોકો હોય કન્ટિન્યુઅસ એમાંથી લેતા હોય તો એને 2 કે 3 મંથ્સ આવશે તો એને મેસેજીસ આવશે કે ઓનલાઈન પોર્ટલમાં કે હવે રેમન્ડના સમર સેલ શરૂ થઈ ગયું છે, અથવા તો રેમન્ડની જે આ કલેક્શન છે એ શરૂ થઈ ગયું છે, અથવા તો કોઈ ડિસ્કાઉન્ટ આવ્યું છે, તો એ બધું ઓનલાઈન પોર્ટલ દ્વારા ખબર પડી જશે. Then it is also task management and workflow. ગમે એ જગ્યાએ એનું ફંક્શન્સ મેઇન શું હશે તો કે ગમે એ ટાસ્ક બેઝડ વર્ક હશે, ટાસ્ક કમ્પ્લીટ થઈ જશે એટલે કોઈનું ના હોય એવી રીતના થઈ જશે. બે વ્યક્તિ સ્ટ્રેન્જર બની જશે. એન્ડ વર્કફ્લો, એનું વર્ક કેવી રીતના થશે તો કે કામ પૂરતું જ કામ હશે. તમે કોઈ પેટીએમમાંથી કોઈ પણ વસ્તુ મંગાવી તમારા સુધી પહોંચી જશે, ડન થઈ જશે, ત્યાં સુધી એનું વર્ક એનું કન્ટિન્યુ રાખશે. અથવા તો કોઈ જગ્યાએથી કોઈ પ્રોડક્ટ છે ડિસ્પેચ થઈ ગઈ છે અને કઈ જગ્યા સુધી પહોંચે છે તો એ આખી પ્રોસેસ કરવામાં આવે છે. ઇટ્સ એ કોલ્ડ ટાસ્ક મેનેજમેન્ટ એન્ડ વર્ક ફ્લો. દેન ઇટ ઇન્ટિગ્રેટ્સ વેરિયસ વેબ એપ્લિકેશન્સ થ્રુ બિઝનેસ ઇન્ટેલિજન્સ. એટલે કે કેટલી બધી એવી વેબ છે કે વેબસાઇટ્સ છે કે જેના દ્વારા છે ઓનલાઈન પોર્ટલ કરી શકે છે. મેં વેબસાઇટ્સના તમને નામ કીધા જેમ કે પેટીએમ છે, ગૂગલ પે છે, દેન ફ્લિપકાર્ટ છે, સ્નેપડીલ છે, એમેઝોન છે, અલગ અલગ એવી બધી છે એપ્લિકેશન કે વેબસાઇટ છે એના પરથી તમે વસ્તુઓ કલેક્ટ કરી શકો અથવા તો ઇન્ફોર્મેશન કલેક્ટ કરી શકો. ફોર યુઝર્સ ઇટ્સ અ પ્રોવાઇડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંક્શનાલિટી. એટલા માટે આ કેવી ફંક્શન, આ મેઇન ફંક્શન શું છે તો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલે કે આ કોઈ બીજી કે ત્રીજી વ્યક્તિ થ્રુ હેકર્સ થવાની સંભાવના બહુ ઓછી રહેશે. આનું ફંક્શન શું છે તો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કે જે અંદરનું વર્ક છે એ સારી રીતે કરી શકશે. Then we are seeing the provide infrastructure functionality. હવે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંક્શનાલિટી જોશું. એમાં કઈ રીતે આપવામાં આવેલ છે. ઇન વિચ ફર્સ્ટ સર્ચ એન્ડ નેવિગેશન. It is a base for any efficient portal system to support it a user in the efficient search of ઇન્ફોર્મેશન. હવે કોઈ પણ વસ્તુની ઇન્ફોર્મેશન એને સર્ચ કરવી છે અથવા તો કોઈ પણ જગ્યાએ પહોંચવું છે તો એના માટે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંક્શન શું છે તો કે કોઈ જગ્યાએ કોઈ વસ્તુની એને ઇન્ફોર્મેશન જોઈએ છે તો એ સર્ચ કરશે ઓનલાઈન પોર્ટલમાં, અથવા તો કોઈ જગ્યાએ પહોંચવું છે તો એ એને નેવિગેટ કરશે અથવા તો રસ્તો બતાવશે કે કઈ પ્લેસ પર એને પહોંચવું. દેન સેકન્ડ ઇઝ અ ઇન્ફોર્મેશન એન્ડ ઇન્ટિગ્રેશન. ઇન્ફોર્મેશન કોઈ જગ્યાએથી એને કલેક્ટ કરવી હશે કોઈ પણ વસ્તુની, અથવા તો ઇન્ટિગ્રેશન કરવું હશે તો એના માટે ઓનલાઈન પોર્ટલ બેસ્ટ છે. અ પોર્ટલ ઇન્ટિગ્રેટ્સ ટુ વેરિયસ ઇન્ફોર્મેશન કલેક્ટેડ ફ્રોમ ડિફરન્ટ સોર્સિસ. અલગ અલગ સોર્સિસમાંથી શું કરી શકે તો કે ઇન્ફોર્મેશન કલેક્ટ કરી શકશે. દેન યુઝર્સ કેન રિફર ધીસ ઇન્ફોર્મેશન. અને જે યુઝર્સ છે, જે રેગ્યુલર કસ્ટમર છે એ આ વસ્તુનું શું કરશે તો કે રિફર કરી શકશે કે એ બધી વસ્તુને એને ખ્યાલ આવી શકશે. Then third is the application like unfilled content API application performing interface. API એટલે કે કરંટ ટૂલ્સમાં કઈ વસ્તુ ચાલે છે તો કે અનફિલ્ડ કન્ટેન્ટ એપ્લિકેશન્સ છે કે API. વોટ ઇઝ મીન્સ API તો કે એપ્લિકેશન્સ પ્રોગ્રામિંગ ઇન્ટરફેસ, કે જે આ એક એપ્લિકેશન છે કે જેના દ્વારા તમે કોઈ પણ એક વેબ યુઝર છે કે જે ચલાવી શકો, ડેટા ટ્રાન્સફર કરી શકો. The applications like unfilled content API support all current tools, કે અમુક એવા ટૂલ્સને જે સપોર્ટ કરે છે લાઇક જાવા, જે આપણે નામ સાંભળેલું છે જાવા, દેન C++, આ બધા નામ આપણે સાંભળેલા જ છે કે જે HTMLમાં ને એમાં બધામાં યુઝફુલ થાય છે એક્સેટ્રા. આ બધી ઇન્ફોર્મેશન છે ઇન્ફોર્મેશન અને ઇન્ટિગ્રેશનમાં આવશે. નાઉ થર્ડ ઇઝ અ નોલેજ મેનેજમેન્ટ. વોટ ઇઝ અ નોલેજ મેનેજમેન્ટ? A portal ensure the right information stored in the right manner, in the right place, in the right mode. નોલેજ મેનેજમેન્ટ, હવે કોઈ પણ વસ્તુ આપણે
આપણે એક્ઝામ્પલ જોઈએ, ઇટ એન્શ્યોર્સ વર્કફ્લો ઓટોમેશન્સ. હવે આપણે એક્ઝામ્પલ જોઈએ કે નોલેજ મેનેજમેન્ટ કેવી રીતના, તો કે તમે કોઈ પણ જગ્યાએથી વસ્તુ છે, પ્રોડક્ટ છે, તમે શું કર્યું તો કે પહેલાં તો તમે એ પ્રોડક્ટને મંગાવશો, તો એના માટે મંગાવશો એટલે તરત જ ઓર્ડર છે તમારો એ કોને સુધી પહોંચશે, તો કે જે કોઈ એપ્લિકેશનમાં તમે મંગાવ્યું ત્યાં સુધી ઓર્ડર પહોંચશે. હવે એ ઓર્ડરવાળા શેનો સંપર્ક કરશે, તો ડાયરેક્ટ બેંકનો. હવે બેંકવાળા શું કરશે, તો કે એ લોકો જેટલા થતા હોય એટલા રૂપીઝ એ લોકો ક્રેડિટ કાર્ડ દ્વારા કટ કરી લે અથવા તો ડેબિટ કાર્ડ દ્વારા કટ કરી લેશે. કટ કર્યા પછી ઇન્ફોર્મેશન તરત પાછી કોને જશે, તો કે એપ્લિકેશન્સને જશે. ત્યાંથી એ વસ્તુ એપ્લિકેશન્સવાળા છે એ આપણી કોઈ પ્રોડક્ટ છે એ ત્યાંથી ડિસ્પેચ કરશે, પછી ત્યાંથી લઈને આપણા સુધી પહોંચશે. જે ડિલિવરી મેન છે, જે આપણા સુધી પહોંચાડવાનો છે એ મેન છે એ આપણા સુધી પહોંચાડશે. આ સુધીનું બધું જે ટોટલ મેનેજમેન્ટ થાય છે એ બધું કોણ કરશે, તો કે જે નોલેજ મેનેજમેન્ટ છે એના દ્વારા કરવામાં આવશે. કે આપણે કોઈ પણ વસ્તુ મંગાવી છે તો કે એટ ધ રાઇટ ટાઈમ, કે રાઇટ ટાઈમે આપણી પાસે પહોંચી ગઈ હોવી જોઈએ, જે રાઇટ મેનરમાં એન્ડ રાઇટ પ્લેસ, કે આપણી પાસે જે સાચી જગ્યા છે એ જગ્યાએ પહોંચી ગઈ હોવી જોઈએ. ઇટ એન્શ્યોર્સ વર્કફ્લો ઓટોમેશન્સ. આ વર્કફ્લોનું ઓટોમેશન્સ છે એ શું થશે, તો કે કન્ટિન્યુ ચાલતું રહેશે. ઇટ ઇન્ક્રીઝ ધ એટ્રેક્ટિવનેસ ટુ બિઝનેસ ટુ કન્ઝ્યુમર. આ શું છે, તો કે કન્ઝ્યુમરને એટ્રેક્ટ કરવા માટેની એક ટ્રીક છે કે જે એના સુધી જલ્દીથી માલ કે વસ્તુ કે પ્રોડક્ટ છે એ એના સુધી પહોંચાડી શકે. ઈ કોમર્સ પોર્ટલ, એટલે આને શું કહેવાય, તો કે ઈ કોમર્સ પોર્ટલ સપ્લાય ચેઇન કહેવામાં આવે છે. નાવ ફોર્થ ઇઝ અ integration of application. A portal can integrate and support a specific applications type like e-commerce support, business integration, then ASP એટલે કે આપણે જોયું એપ્લિકેશન સર્વિસ પ્રોવાઈડર. ઇન્ટિગ્રેશન કોઈ પણ જગ્યાએ ઇન્ટિગ્રેશન કરવું હોય બરાબર, તો એનું શું કરવાનું, તો કે એનું એપ્લિકેશન કરવાનું. સૌથી પહેલાં તો ઓનલાઈન પોર્ટલમાં તમારે એન્ટ્રી લેવાની, પછી ઓર્ડર આપવાનો, પછી બિઝનેસ ઇન્ટેલિજન્સ એટલે બિઝનેસવાળા છે એ જગ્યાએથી ઓર્ડરને ડિસ્પેચ કરશે. ધેન એપ્લિકેશન સર્વિસ પ્રોવાઈડર છે કે જેના દ્વારા એ આપણા સુધી વસ્તુ પહોંચશે. ધેન ફિફ્થ ઇઝ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંક્શનાલિટી. ઓલ ઓફ ધ અબોવ ફંક્શન બિલ્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સપોર્ટ. આ બધી વસ્તુ આપણે આગળના 4 પોઈન્ટ જોયા એ કેવી રીતે સપોર્ટિવ છે, તો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંક્શનને સપોર્ટ કરે છે. આફ્ટર દેન ધ કન્સ્ટિટ્યુટ બેઝડ ફોર વર્ક એન્વાયરમેન્ટ, ધ સિક્યોરિટી, then manageability, then scalability and last is the availability depend on this. એટલે હવે આ બધી વસ્તુ છે કોના પર ડિપેન્ડ છે, તો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંક્શનાલિટી, કે જેના આપણે બધા ફંક્શન્સ જોયા આ બધી વસ્તુ આ લાસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ડિપેન્ડન્ટ છે. ધેન હવે આપણે જોઈશું કે ટાઈપ્સ ઓફ ઓનલાઈન પોર્ટલ. ઓનલાઈન પોર્ટલના 2 ટાઈપ્સ છે, તો કયા 2 ટાઈપ્સ છે? ફર્સ્ટ ઓફ ઓલ હોરિઝોન્ટલ પોર્ટલ એન્ડ વર્ટિકલ પોર્ટલ. હોરિઝોન્ટલ પોર્ટલમાં કેવી રીતના આવશે, તો કે ઇટ ટાર્ગેટ એન્ટાયર ઇન્ટરનેટ, એટલે કે આમાં કોણ, તો કે હોરિઝોન્ટલમાં તમામ જે બધા ગ્રાહકો છે, જે બધા એમ્પ્લોઈઝ છે, જે બધા કન્ઝ્યુમર છે, કે જે બધા યુઝર્સ છે એ બધા ઇન્ટરનેટ સાથે કનેક્ટ હશે અને કમ્યુનિટી એક બનાવશે. ઇટ ઇઝ અ યુઝર રિફર્ડ એઝ અ મેગા પોર્ટલ. અને કેવી રીતના ઓળખવામાં આવે છે, તો કે મેગા પોર્ટલ દ્વારા પણ ઓળખવામાં આવે છે. Like search engines and provide various channel and gateway to content service. એક્ઝામ્પલ આપણે જોયાનું તો કે yahoo.com. યાહુ છે કે જે ઓનલાઈન પોર્ટલ એવી રીતના છે કે જે બધા એટલે યુઝ જે માર્કેટ જે યુઝર છે એ બધા એને કનેક્ટ કરીને રાખે છે, કે કોમ્યુનિકેટ કરીને રાખે છે. Then the vertical portal. It offers informations and service customized to specific audience about a particular area of interest, also called as a portal, and provide a gateway of information related to particular sector. હવે આ વર્ટિકલ પોર્ટલમાં એવી રીતના કરવામાં આવશે કે ઓમાં જેમાં હોરિઝોન્ટલમાં જેમ યુઝ માર્કેટ કવર કર્યું હતું કે મેગા પોર્ટલ કહેવામાં આવતું હતું, વર્ટિકલ પોર્ટલમાં કેવી રીતના આવશે, તો કે કોઈ પર્ટિક્યુલર જે સેક્ટર હશે અથવા તો યુઝર હશે અથવા તો જે આપણે ગેટવે જે પેમેન્ટ કરવાનું હશે એ કોઈ પર્ટિક્યુલર સેક્ટરમાં જ થશે, તમામમાં થશે નહીં. હવે આમાં એક્ઝામ્પલ જોઈએ તો કે સ્પોર્ટ કોટા છે તો એના માટેની ઇન્ફોર્મેશન બધી આવી જશે. દેન ઇકોનોમિક્સ, તો ઇકોનોમિક્સને લગતી બધી ઇન્ફોર્મેશન આવી જશે. પછી જેમ આપણે સબ્જેક્ટ કોઈ સિલેક્ટ કરી તો એ સબ્જેક્ટને લગતી કોઈ ઇન્ફોર્મેશન આવી જશે, બરાબર. એવી રીતના જેમ સ્પોર્ટ્સ મેં કીધું એક્ઝામ્પલ કે સ્પોર્ટ્સને લગતી ઇન્ફોર્મેશન આવી જશે, એ વર્ટિકલ પોર્ટલમાં આવશે. દેન વર્ટિકલ પોર્ટલ ફર્ધર કેન બી grouped together in this
ફોર્મ્સ. હવે આગળ એના ફોર્મ્સ ક્રિએટ કરવામાં આવ્યા છે વર્ટિકલ પોર્ટલના. કોર્પોરેટ પોર્ટલ, કોમન પોર્ટલ, કોમર્સ પોર્ટલ એન્ડ પરસ્યુએસિવ પોર્ટલ. એટલે કોર્પોરેટ પોર્ટલ એટલે કે કેવું તો કે ઇન્ફોર્મેશન જે બધી કલેક્ટ કરી છે ફોર્મ પાસેથી એ લોકોને આપવી, પ્રોવાઈડ કરવી, જે કે યુઝર છે. સેકન્ડ છે કોમર્સ પોર્ટલ એટલે કેવું તો કે ઇન્ડ્યુસ, એમાં કેટલા ઇન્ક્લુડ હોય તો કે B2C એન્ડ B2B. એટલે B2C એટલે બિઝનેસ ટુ ડાયરેક્ટ કસ્ટમર અને બિઝનેસ ટુ ડાયરેક્ટ બિઝનેસ સપોર્ટ કરતા હોય એ કોમર્સ પોર્ટલ. એન્ડ થર્ડ ઇઝ અ પરવેસિવ એટલે કે કેવી રીતના તો કે કોઈ પણ વ્યક્તિ કે વસ્તુને ખરીદી કરવા માટે આપણે કોઈ સમજણ આપી કે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી તો એ છે એટલે પરવેસિવ પોર્ટલ. ધીસ ઇઝ અ ટાઈપ ઓફ portal, online portal. Thank you very much.